હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું માવા કે ચાસણીનો યુઝ કર્યા વગર ફક્ત એક જ ચમચી ઘીમાં ચોખાના લોટ અને રવાની એક ટેસ્ટી મીઠાઈ, જે આનાથી પહેલાં તમે ક્યારેય બનાવીને નહીં ખાધી હોય। આ મીઠાઈ બનાવવામાં એકદમ સરળ છે। તમે કોઈ પણ વાર ત્યોહાર જેમ કે રક્ષાબંધન કે દિવાળી ઉપર આ મીઠાઈ બનાવીને ખાઈ શકો છો। ખાવામાં એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। આ મીઠાઈને તમે ફ્રીજમાં રાખીને 3 થી 4 દિવસ સુધી ખાઈ શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક નોનસ્ટિક પેનમાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો જે બારીક ચોખાનો લોટ આવે છે એ ઉમેરીશું। એ જ કપથી માપીને અડધો કપ આપણે બારીક રવો ઉમેરીશું। કોઈ પણ એક વાટકી કે કપ તમારે ફિક્સ કરી લેવાનો છે, એનાથી જ બધી વસ્તુ માપીને લેવાની છે। હવે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને 8 થી 10 મિનિટ માટે એને શેકવાનું છે। એકદમ ધીમા તાપે જ આપણે એને શેકીશું, જેથી બિલકુલ પણ લોટ કાચો ના રહે। શેકાયા પછી એમાંથી સરસ સુગંધ પણ આવવા લાગશે અને સહેજ એનો કલર પણ બદલાશે, એટલે આપણને ખબર પડી જ જશે કે લોટ શેકાઈ ગયો છે। 8 થી 10 મિનિટ શેક્યા પછી ચોખાનો લોટ અને રવામાંથી એકદમ સરસ સુગંધ આવવાની શરૂ થઈ ગઈ છે અને સહેજ એનો કલર પણ બદલાયો છે। હવે આપણે એની અંદર 1.5 કપ જેટલું દૂધ ઉમેરવાનું છે। તો પહેલાં આની અંદર હું 1 કપ જેટલું દૂધ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશ। 1 કપ એટલે કે અહીંયા 200 ml જેટલું મેં અત્યારે દૂધ ઉમેર્યું છે અને ગેસની ફ્લેમ પણ અત્યારે મેં સ્લો જ રાખી છે। આખી પ્રોસેસમાં ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે। તો 1.5 કપ એટલે કે ટોટલ 300 ml જેટલું આપણે દૂધ લેવાનું છે। તો ફરીથી અડધો કપ જેટલું દૂધ આમાં હું બીજું ઉમેરું છું। સાથે જ હવે આપણે એમાં 1/4 કપ જેટલી ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું। મલાઈ એકદમ જૂની ના હોવી જોઈએ। માવો નથી ઉમેરતા એટલે મલાઈ એમાં ચોક્કસ ઉમેરવાની છે। અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું અને પોણા કપ જેટલી એટલે કે 3/4 કપ જેટલી ખાંડ ઉમેરીશું। બધા જ મેઝરમેન્ટ જે 200 ml વાળો મેઝરિંગ કપ આવે છે, આ રીતનું એનાથી જ આપણે માપીને લીધા છે। હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ, જેથી બિલકુલ પણ એમાં ગાંઠ ના પડે। એકદમ સરસ ગાઢું થાય અને પેન છોડે નહીં ત્યાં સુધી આ મિશ્રણને આપણે ધીમા તાપે કૂક કરવાનું છે। તો આ રીતે જ્યારે આ મિશ્રણ ભેગું થઈને પેન છોડવા લાગે છેલ્લે, ત્યારે આપણે એમાં અડધો કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું અને એટલી જ ક્વોન્ટિટીમાં આપણે અડધો કપ જેટલું સૂકા કોપરાનું જે ઝીણું છીણ આવે છે એ ઉમેરીશું। ફરીથી આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। ફરીથી આપણે આ મિશ્રણને પેન છોડે નહીં ત્યાં સુધી કૂક કરવાનું છે। મિલ્ક પાવડર અને કોપરાનું જે છીણ છે ચોક્કસ ઉમેરવું, એનાથી આ મીઠાઈનો ટેસ્ટ એકદમ સરસ આવે છે। એકદમ ઓછા ખર્ચમાં આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે। તો તમે વાર ત્યોહાર ઉપર જ્યારે મીઠું ખાવાનું મન કરે તો ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો। તો બરાબર આ રીતે મિક્સ કરી લીધા પછી હવે આપણે છેલ્લે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે। 1 ટેબલ સ્પૂનથી વધારે ઘી ઉમેરવાની આમાં બિલકુલ પણ જરૂર નથી પડતી। તો ફરીથી આપણે ઘી જે છે એને બરાબર લોટની અંદર મિક્સ કરી લઈએ। ઘી બરાબર મિક્સ થઈ જાય એ પછી આ મિશ્રણને આપણે 2 એક સમાન ભાગમાં વહેંચી લેવાનું છે। તો જે એક ભાગ છે એને હું પેનમાં જ રહેવા દઈશ અને જે બીજો ભાગ છે એને આપણે અલગ એક પ્લેટની અંદર કાઢી લઈએ। એક ભાગની અંદર આપણે ગ્રીન કલર ઉમેરીશું અને બીજામાં આપણે ઓરેન્જ રેડ ફૂડ કલર ઉમેરીશું। તમારે જે પણ કલર ઉમેરવો હોય તમે ઉમેરી શકો છો। તો જે પેનમાં મિશ્રણ છે એમાં હું ગ્રીન કલર ઉમેરું છું। 2 ચપટી જેટલા ગ્રીન કલરને મેં અડધી ચમચી પાણીમાં ઉમેરીને મિક્સ કર્યો હતો। તો એને સરસ રીતે આ રીતે મિક્સ કરી લઈએ અને બીજો જે ભાગ આપણે કાઢ્યો છે એમાં હું આ જ રીતે ઓરેન્જ રેડ કલર ઉમેરીને મિક્સ કરી લઈશ। તો આ મિશ્રણને આપણે એક પ્લેટમાં કાઢીને સહેજ હુંફાળું રહે ત્યાં સુધી ઠંડુ થવા દઈએ। તો અહીંયા તમે જોઈ શકો છો મેં ગ્રીન અને ઓરેન્જ બંને કલરનું મિશ્રણ રેડી કરી લીધું છે અને હાથને સહેજ ઘીથી ગ્રીસ કરીને બંનેને સરસ મસળીને મેં સ્મૂથ પણ કરી લીધું છે। તો જે ઓરેન્જ ભાગ છે એમાંથી આપણે 2 નાની સાઇઝની ગોળી બનાવીને તૈયાર કરીશું। સેમ એ જ રીતે જે ગ્રીનવાળું મિશ્રણ છે એમાંથી પણ આપણે 2 નાની સાઇઝની ગોળી બનાવીને તૈયાર કરશું। ચારેય ગોળી એક સમાન જ સાઇઝની બને એ વાતનું ખાસ ધ્યાન રાખવું। હવે જે ગ્રીન ગોળી છે એની ક્રોસમાં આપણે ઓરેન્જની ગોળી મૂકીશું અને ઓરેન્જ કલરની ગોળીની સામે ગ્રીન ગોળી મૂકીશું અને બધાને આ રીતે આપણે દબાવીને ચોંટાડી દઈશું। જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો સેમ એ જ રીતે તમારે કરવાનું છે। સહેજ આપણે ઉપરથી એને પ્રેસ કરીને ટિક્કી જેવો એને શેપ આપી દઈશું હાથથી અને એકદમ આપણે એને સરસ પેંડા જેવું બનાવી લઈશું। તો આ જ રીતે આપણે બાકીના બધા જ મિશ્રણમાંથી આ મીઠાઈ બનાવીને તૈયાર કરી લેવાની છે। અહીંયા મેં બધી જ મીઠાઈ બનાવીને તૈયાર કરી લીધી છે। તમે જોઈ શકો છો એકદમ સુંદર દેખાય છે। હવે આપણે એને થોડી બદામની કતરણથી ગાર્નિશ કરી લઈશું, જેથી દેખાવમાં વધારે સુંદર લાગે। આ મીઠાઈને તમે ફ્રીજમાં 2 થી 3 કલાક સેટ કરી લીધા પછી જ ખાજો તો ટેક્સચરમાં પણ એ થોડી હાર્ડ થશે અને ખાવામાં પણ સરસ લાગશે। અત્યારે તરત જ એને ખાશો તો ખાવામાં પણ એકદમ સોફ્ટ લાગશે। તો સેટ કર્યા પછી જ એને ખાવી। તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ મીઠાઈની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય
તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.